ચૂંટણીઓમાં તારીખ 16 તારીખના રોજ ફોર્મ ભરવાના હતા, જેમાં મેં કિસાન વિકાસ પેનલના 14 ઉમેદવારો ડિક્લેર કરી, ખેડૂત વિભાગના 8, વેપારીના 4 અને તેલીબિયા વિભાગના 2. આમ 14 ઉમેદવારોના અમે ફોર્મ ભર્યા હતા, જેની સામે એક પણ ફોર્મ કોઈ પણ વિભાગમાં આવ્યું ન હોય, જેથી 20 તારીખના રોજ ફોર્મ પાછા ખેંચવાની છેલ્લી તારીખ હોય એટલે આ જ રોજ 3 વાગ્યા બાદ જિલ્લા રજિસ્ટ્રાર શ્રી ચૌધરી સાહેબે અમને તમામ 14 ઉમેદવારોને બિનહરીફ જાહેર કર્યા છે. અને આ ઐતિહાસિક ઘટના એટલા માટે છે કે ઘણા વખત અમરેલીમાં પણ ભૂતકાળમાં માર્કેટયાળાઓ બિનહરીફ થયા છે, પરંતુ દરેક વખતે વધારાના 5-6 ફોર્મ આવ્યા હોય અને લોકોને સમજાવી સમાધાન કરી અને ફોર્મ પાછા ખેંચાયા હોય. જ્યારે પ્રથમ એવી ઘટના છે કે એક પણ ફોર્મ સામે આવ્યું ન હોય, અને આ ઐતિહાસિક ઘટનામાં આ જિલ્લાના તમામ પદાધિકારીઓ, મારા સાથી ડાયરેક્ટરો, જે ગત ટર્મના મારા તમામ સાથી ડાયરેક્ટરો કે એમાંથી 5 સભ્યોને વિરામ આપી એની જગ્યાએ નવાને તક આપી હોવા છતાં એ જૂના ડાયરેક્ટરો પણ અમારી સાથે રહ્યા, અને અધિકારીઓ, જિલ્લા રજિસ્ટ્રાર ઓફિસ, પત્રકાર મિત્રો તમામના સહકારથી અમે આ માર્કેટયાર્ડ જે બિનહરીફ કરી શક્યા છીએ, એ અમરેલીની જનતાનો, મારા ખેડૂત વિભાગના મતદારોનો, તેલીબિયા વિભાગના મતદારોનો અને વેપારી વિભાગના તમામ મતદારોનો આ તકે આભાર માનું છું. અને એમનો હું સદાય ઋણી રહીશ. જે રીતે અમે 125 કરોડના ખર્ચે ભવ્ય માર્કેટયાર્ડનું નિર્માણ કર્યું છે, અને એ નિર્માણમાં જે મતદારોએ મારી ઉપર વિશ્વાસ ગત ટર્મમાં મૂક્યો હતો, એ વિશ્વાસને સાર્થક બનાવવાના મેં સતત પ્રયાસો કર્યા છે, અને આ સૌ મતદારોનું પ્રેરક બળ હતું. અને હું માત્ર આ માર્કેટયાર્ડ બનાવવામાં નિયમિત બન્યો છું, એટલે આવતા 2.5 વર્ષની ટર્મ જે પહેલી આવે એમાં માર્કેટયાર્ડનું કામ પૂર્ણ કરી, અહીંના જૂના માર્કેટયાર્ડમાં જે વેપારીઓને જાહેર હરાજીથી જગ્યાઓ આપી છે એ જગ્યાઓને સોંપી નવા માર્કેટયાર્ડ માટે 25 કરોડની લોન લીધી છે. આ લોન હું ભરપાઈ કરી આવતા 2.5 વર્ષની જે ટર્મ છે એ ટર્મમાં હું નવા ચેરમેન તરીકે મોહનભાઈ નાકરાણીને આ પદ આપવાનું જાહેર કરું છું. આ ઉપરાંત અમારું જે 5 વર્ષનું આ ટર્મ છે એમાં વાઇસ ચેરમેન તરીકે સળંગ 5 વર્ષ કાળુભાઈ ભંડેરીને વાઇસ ચેરમેન બનાવવાની જાહેરાત કરું છું. અને હું તમામનો આભાર માનું છું કે જે લોકોએ વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ જાળવી રાખવામાં, અને મતદાર હોય કે ટેકેદાર હોય, એ લોકો જે વિચારે એ પહેલાં આગેવાનોએ વિચારવું જોઈએ એમ માની મોહનભાઈની જે ક્ષમતા છે એ ક્ષમતા શ્રેષ્ઠ છે. સહકારી ક્ષેત્રના સૌથી વધુ જાણકાર છે અને તાલુકા સંઘના શ્રેષ્ઠ વહીવટકર્તા તરીકે એમની આ પસંદગી કરી છે, જેથી હંમેશા નવાને પણ કંઈક તક આપવી જોઈએ એમ માની આવતી ટર્મના ચેરમેન તરીકે જાહેર કરું છું. અને જે લોકોએ સહકાર આપ્યો છે તમામનો આભાર.